કેટલા બધા નીચે ગ્રીન એપલ ભાઈ જેણે ખાવા હોય ને અહીંયા આવી જાય હે ફ્રીમાં જ છે કોઈ જો ભાઈ કેટલા એપલ છે અહીંયા આખી જોડે મને એટલે ધોવાઈ તો ગયેલું જ છે ચાલ આજે પાછું વાતાવરણ તો સારું છે તડકો ને વાદળો છે પણ જે બીજું નવી જગ્યા પર જોઈ ગયા છે હવે નીકળીએ આપણે કઈ બાજુ છે આજે તને એક ગાર્ડન છે ને આપણે બગી આવીએ એમ તો પેલા 12-1 વાગ્યા પછી છે ને કે તડકો આખો મોડેથી છે અત્યારે બનાવે મારો બટાયો જ છે અત્યારે વાદળ ને બધું ભેગું જ છે હમણાં સિનરી આવે કે માટી તો જોવાય જ નહીં ડ્રાઈવ કરતા હોય તો એને તો એવું ને મારું ધ્યાન જ એ બાજુ રાખવું પડે અને પાછું છે હોય એ બાજુ રસ્તા બી એવા જ ને હા આપણા સાપુતારા જ રસ્તા પરથી ધ્યાન નહીં ચૂકાય સિંગલ રોડ કે સિંગલ રોડ આ એને ગામ તું આ બાજુ આવેલો કે નહીં હાલમાં મરી નથી હેડી બાજુ તો આવેલો ને ગામ હો કેવાય અહીંયા 5 મિનિટની અંદર 2-3 મિનિટમાં આવી જતા રે ટાઉનથી ખબર બી નહીં પડે વાત કરતા કરતા અહીંયા પહોંચી ગયા અરે આજ રસ્તો કાસલ હિલ જાય ને આપણ જાય હા પેલો આ રસ્તો હા સમજી ગયો અહીંયાથી જમણે વળે એટલે કાસલ હિલ આ છે હું ત્યાંથી આવ્યો હતો પેલી વે ઉપરથી ઢાંડી ચડે જો તું ગઈ ને આપણે અહીંયા ચાલ આ બાજુ છે એન્ટ્રન્સ અહીંયા આ બાજુ છે પેલા આ બાજુ જઈએ આ બાજુ સફરજન ને આલુ બધું જ છે ચેરી હોય મેં તને કીધેલું ને કાલે કાં છે હાઈ રાજો ઉપર બે લટકેલા છે હીરો હીરો આવો છે હીરો પડે કેટલા પડે ચાલો ભાઈ પહેલાં આટો મારી આવે છે અહીંયા ફૂટબોલો છે પુરાણું રમવાનું બધું ગ્રાઉન્ડ કેટલું મસ્ત છે આજે પાછા એપલ ઓર્ચાર્ડ બાજુ આવેલા છે જો આ સફરજનના લાગેલા એમાં સફરજન અમુક એ છે ખબર નહીં આ કઈ એના જાતનો અહીંયા કોઈ તોડવા નહીં આવે ને કઈ ચેરી તે બાજુ છે અને આ સફરજન દેખાય ઉપર આવી અહીંયા વધારે છે પેલા પર ઘણા છે ચાલ તો આ એમાં નહીં આવેલો કઈ
કાં છે લાગેલ છે કોઈ ના રે ચેરી પેલી બાજુ છે આની પર લાગેલ નથી એટલે ખબર નહીં પડે આપણને જો ભાઈ અહીંયા આવેલા છે ફાનલી વાઇલ્ડ ફ્લાવર મીડો ને આ બધી જાતની ચકલી ને કઈ કઈ જાતના ફૂલ ને બધું છે ત્યાં અહીંયા આ કોઈનો ખેતર વાળો છે આ એક ઝાડ છે એની પર આગળ લાગેલું છે ખબર નહીં શું છે આ ફ્રૂટ તો નથી જ આપણ જો આ ઘોડા ને ઘોડી છે કે પછી બે ઘોડા જ છે ખબર નહીં ઘોડા ને ઘોડી જોડી લાગતી છે એના ફાર્મમાં કાળી ઘોડી ને કાળો હા બ્રાઉન કથ્થઈ ઘોડી રાખે છે ફાર્મ વાળામાં ચિરાગ તો ત્યાં જતો એ ચાલતા ચાલતા બહુ સફરજન છે પણ અહીંયા તો જો ભાઈ આ સફરજન કેટલા સફરજન છે બધા નીચે ગ્રીન એપલ અહીંયા બધા એમ જ પડીને એ થઈ જાય છે ને આ નીચે કોઈ ખાય નહીં કોણ ખાય ચિરાગ લઈ લે સફરજન ખાવાનું હોય તો લઈ લે ને યાર તોડી લે હે વાઈન હું એમ જ ખાઈ લેવાના આ જો આ સારી જાતના સફરજન લાગતા જો ભાઈ જેણે ખાવા હોય ને અહીંયા આવી જાય હે ફ્રીમાં જ છે કોઈને કોઈ ચાર્જ નહીં મળે જેણે એપલ ખાવા હોય જાતે જ તોડીને જે મનપસંદ હોય તે ખાઈ લેવાનું આ જો નીચે નીચે લટકેલા છે આપણે હે કે કેરીની ઉપર એ લાગેલા હોય નીચે નીચે સુધી કેરી બધી આજે નહીં આ બધા નીચે પડી પડીને ખરાબ થઈ ગયેલા આ પેલી બાજુ છે ને એ સફરજનના જ છે અહીંયા છે ને આ લોકો એ લોકોના પેટ્સને એ કરવા આવે લઈને આવે આ બધા પાછળ શું છે પાછળની સાઈડ હો જો અહીંયા છે સફરજનનો આ નીચે નીચે લટકેલા છે ભાઈ જેને સફરજન ખાવા હોય ફ્રીમાં તે આવી જાઓ અહીંયા ને ગ્રીન એપલ તો જો જો ભાઈ કેટલા એપલ છે અહીંયા આ ચાખી જોડે મને આમ તો આની પર કોઈ દવા નહીં રાખેલી એટલે ધોવાઈ તો ગયેલું જ છે ખાટું છે એવું વિલાયટી આમલી પછી આજુ નહીં હે ચેરી છે જો ભાઈ બાપાની વાડી હોય ને તેવી રીતના ફરતા છે હમણાં તો આ લોકોને એમાં કારણ કે અહીંયા કોઈ છે હો નહીં ના પાછળ જો અહીંયા નકરા સફરજન છે સફરજન આલુ પેલા એ પેર ચાલતા ચાલતા અહીંયા સુધી આવી ગયા 5 છે ત્યાંથી બેલનો અવાજ આવતો છે વહેલું કઈ સફરજન હા લુમખા જ લાગેલા છે ચિરાગ
થોડું પણ ખાવું નથી મારે. અહીંયા મોટા છે જો આની પર છે ને. જો ભાઈ આની પર પ્લમ હતા, એક ઉપર લાગેલું છે પણ દેખાય નહીં આમાં. આવો સફરજન છે પણ બધા પાકીને તું એ થઈ ગયા, પડી ગયા બધા. તે બાજુ છે હા પેલી સાઈડ છે તો જવાય તે બાજુ. તમે હે જવાય તે બાજુ. કેટલા લાગે હે? આની પર છે પેલી બાજુ. આની પર પહેલા આવે ને તો પાકે જ નહીં ને સફરજન ને આલુ. સફરજન તો તેમાં આપણે હોઈએ તો આપણે તો કેરીને વિલાયતી આમલી ની રહેવા દઈએ ને. ચાલો હવે નીકળીએ. લોકોના ફાર્મ એટલા મસ્ત છે અહીંયા. ફાર્મ હાઉસ ટાઈપ બનાવ્યું છે. રવિવારે એ જોઈ લે હું ને આપણે, કારણ કે ત્યાં સુધીમાં કાલે સાંજે વરસાદ બતાવે છે. આપણને પેલા એમ તો ગણે જ નહીં કે હારા ઇન્ડિયાનો અવાજ કહી દેવાનું કે પાકિસ્તાન કેવાનું પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકાના. પાકિસ્તાન જ તો ઇન્ડિયાનું નામ જ નહીં આપવાનું કે અમે ઇન્ડિયાના. એમની તો કહે કે આ ઇન્ડિયાના હારા ત્યાંથી આવે તો એવા જ. દેશભક્તિ એક રીતે આવે છે જગવી. હા, તે જો કોઈ બી હિસાબે દેશભક્તિ તો તારી એ તું કરે ને તે આ હિસાબે હો તારી દેશભક્તિ, હા. દેશ પ્રત્યે વફાદારી તું બતાવે. યુક્રેન ફ્લેગ